पूर्व सांसद प्रभात सिंह चौहान नु निधन थयुं। प्रभात सिंह चौहान पंचमहालना बाहुबली नेता हता। प्रभात सिंह चौहान नु टूकी मांगी बाद निधन थयुं छे। 83 वर्षनी जेफ वये प्रधानमंत्री प्रभात सिंह नु निधन थयुं। पंचायत थी पार्लियामेंट सुधी पहोंचेला नेता हता प्रभात सिंह। 5 टर्म धारासभ्य अने 2 टर्म सांसद रह्या हता प्रभात सिंह। शंकर सिंह वाघेला जेवा कदावर नेता ने हरावी सांसद बन्या हता। प्रभात सिंह ना निधन थी परिवारजनों में भारे शोकनो माहौल। હાલતા ચાલતા હતા, બાઈને ઉઠલે બેઠેલા જ હતા અને ઉઠલેથી જેવા ઘરમાં ગયા એવું એકદમ એમને હૃદય બેસી જવાથી એવું અમને લાગે છે। બિલકુલ બંધ કરી દીધું, બીજું કશું જ નહીં। સવારમાં વહેલા ઉઠ્યા તો એક મોરને મકાઈ નાખવા જાય છે, જાતે ચાલીને ગયા છે મકાઈ નાખવા, આજે ગાય નથી એટલે, અને જાતે ચાલીને જ આવ્યા છે, ખેતરમાંથી બી ચાલીને આવ્યા છે, મોરને દાણા નાખીને, અને લગભગ 9:30 વાગે ઘેર આવી ગયા। ઘેર આવી પછી બાઈને જ બેઠા હતા, પાણી બાણી પીધું, નાસ્તો કર્યો, બધી જ રીતે વ્યસ્ત હતા। અને 1 વાગે અમને કાલોલ જવાનું હતું, એટલે એક છોકરાને ડ્રાઈવરને હું નક્કી કરેલું કે આપણે 1 વાગે કાલોલ જવાનું છે, પણ આ અચિંતા જે કુદરતી હુમલો આવ્યો કે કુદરતી કંઈક હદે બેસી ગયું એ કોઈ અમને ખબર નથી। પંચમહાલના માજી સાંસદ અને બાહુબલી નેતા ગણાતા પ્રભાતસિંહ ચૌહાણનું આજે રોજ નિધન થયું છે। જો કે પરિવારજનો સાથે જે પ્રમાણે વાત કરી, હૃદયરોગના હુમલાને કારણે તેમનું નિધન થયું હોય તેવી વાત તેઓ કરી રહ્યા છે। હાલ આપણે પ્રભાતસિંહ ચૌહાણના નિવાસસ્થાને છે, જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે પ્રભાતસિંહ ચૌહાણનું જે મૂળ વતન છે મહેલોલ ગામ, ત્યાં હાલ તેમના પાર્થિવ દેહને રાખવામાં આવ્યો છે દર્શન માટે। આવતીકાલે સવારે 10 વાગ્યાની આસપાસ જે અંતિમ વિધિ છે તે કરવામાં આવનાર છે। જોઈ શકો છો આપ કે પરિવારજનો જે છે, ગામના લોકો છે, આસપાસના ગ્રામજનો છે અને તેમના પરિવારજનો છે, સ્વજનો છે, તે અહીંયા ઉપસ્થિત છે। તમામ લોકોમાં એક ઘેરા શોકની લાગણી છે, કારણ કે જે પ્રમાણે પ્રભાતસિંહનો રાજકીય કાર્યકાળ રહ્યો છે તે જોતાં તેમની જે લોકચાહના છે ખૂબ જ મોટી હતી, અને તેના જ કારણે જે ખૂબ જ મોટી સંખ્યાની અંદર જે લોકો છે, જ્યારે જ્યારે સમાચાર મળી રહ્યા છે તે તમામને જ્યારે સમાચાર જાણી અને લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ રહ્યા છે। આવતીકાલે સવારે 10 કલાકની આસપાસ તેઓની અંતિમ ક્રિયા થવાની છે, ત્યારે મોટા રાજકીય નેતાઓ પણ તેમની અંતિમ ક્રિયામાં ભાગ લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે। જયેન્દ્ર ભોઈ, Z24 કલાક, મહેલોલ, પંચમહાલ।